શરૂઆત કરીશું રૂપિયાના કારોબારની સાથે. તો રૂપિયો ડોલરની સામે 8 પૈસા જેટલો મજબૂત થઈને 83.14 પ્રતિ ડોલરની સામે 83.6 પ્રતિ ડોલર ઉપર ખુલ્યું છે. અને જો કે ત્યારબાદ આપણે જોઈએ તો રૂપિયામાં 83.9 સ્તરની આસપાસ દેખાઈ રહ્યા છે. એટલે રૂપિયો આજે થોડો મજબૂત થતો દેખાઈ રહ્યો છે. ડોલર ઇન્ડેક્સ જેને આપણે 102.50 સુધી જોઈ રહ્યા હતા એની અંદર થોડી નરમાશ આવી છે. 102.19 સુધીના સ્તર હવે આપણે ડોલર ઇન્ડેક્સની અંદર જોઈ શકીએ છીએ. તો એની એક ઇમ્પેક્ટ પણ આપણને રૂપિયાની ઉપર આવતી દેખાઈ રહી છે. હવે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે એલકેપી સિક્યોરિટીઝના જતીન ત્રિવેદી. જતીનજી, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આપનું CNBC બજાર પર. જતીનજી, આજે થોડો ડોલર ઇન્ડેક્સ નબળો થયો છે અને રૂપિયામાં થોડી મજબૂતી આવતી દેખાઈ રહી છે. કયા કારણો તમે જોઈ રહ્યા છો અને આગળ આપને USD/INR ચાલ કેવી લાગી રહી છે? ગુડ મોર્નિંગ સરના, જો USD/INR અને રૂપિયો જે છે ડોલરના સામે જે છે થોડો હમણાં મજબૂતી સાથે આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. બ્રોડલી જે છે આપણે રેન્જ જે છે આપણે કન્ટિન્યુઅસલી આપણે ડિસ્કસ કરી રહ્યું છે છેલ્લા 2 મહિનાથી કે 83 સ્તર પાસે રૂપિયાના માટે એક રેઝિસ્ટન્સ બનેલો છે અને 83-30-40 આજુબાજુ જ્યારે બી લેવલ્સ ટેસ્ટ કરવા આવે છે ત્યારબાદ એને સપોર્ટ મળી જાય છે. RBI ઇન્ટરવેન્શન કહી લો, FIIs ના ઇન્ફ્લોઝ કહી લો, FPIs ના ઇન્ફ્લોઝ કહી લો જે કન્ટિન્યુઅસલી ઇન્ડિયન માર્કેટ્સમાં બનેલા છે જેના કારણથી રૂપિયાને જે છે સપોર્ટ મળી જાય છે 83-30-83-40 ઝોનના પાસે. બટ ક્યાંય ક્યાંય 83 ના પાસે એક રેઝિસ્ટન્સ પણ બની જાય છે બીકોઝ ડોલર ઇન્ડેક્સની જે ચાલ જે છે ક્યાંય ક્યાંય થોડું સપોર્ટિવ લેતા વચ્ચે વચ્ચે આપણને જોવા મળી જાય છે 101.50 ના આજુબાજુ એસ્પેશિયલી. બટ હમણાં જે છે આખું ફોકસ જે છે ઇવેન્ટ CPI અને ડેટાના પાસે છે. આ વીકમાં અન્ય દેશોના CPI ડેટા લાઇન્ડ અપ છે આપણા માટે. જે ખાસ કરીને જે ઇમ્પોર્ટન્ટ જે છે એ છે થર્સડેના દિવસે US CPI ડેટા અને ફ્રાઈડેના દિવસે આપણા પોતાના ઇન્ડિયન માર્કેટ્સના CPIના ડેટા. સો આઈ થિંક મોર ઓર લેસ રેન્જ બાઉન્ડ કારોબાર જે છે હજી પણ અહીંયા કન્ટિન્યુડ રહેશે. અને આ વખતે CPI ડેટા જે છે એ ક્યાંય ને ક્યાંય એક્સપેક્ટેડ છે US કે થોડુંક વધીને આવી શકે છે. ઇવન દો આપણે જોયું છે કે ક્રૂડ ઓઇલના પ્રાઇઝિસ ઇન ધ લાસ્ટ 1 મંથ વોલેટાઇલ રહ્યા છે અને ક્યાંય ને ક્યાંય મોર ઓર લેસ ઈ જ રેટના આજુબાજુ ટ્રેડ કરી રહ્યા છે વિધિન ધ લાસ્ટ 1 મંથ અગર આપણે જોઈ લઈએ તો. સો પ્રાઇઝિસનો આઉટલુકના હિસાબે અગર આપણે જોઈ લઈએ તો બહુ વધારે અહીંયા હેરફેર ક્રૂડના વજેથી તો ન થવું જોઈએ ઇન્ફ્લેશનના અંદર, બિકોઝ ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં પણ ક્રૂડ અહીંયા જ આજુબાજુમાં હતું અને હમણાં પણ આપણે જોઈ રહ્યા છે આફ્ટર ફર્સ્ટ વીક ઓફ જાન્યુઆરી ક્રૂડના પ્રાઇઝિસ મોર ઓર લેસ ઇનલાઇન જ ટ્રેડ કરી રહ્યા છે. સો ક્રૂડના પ્રાઇઝિસના કારણથી CPIના ડેટા પર કોઈ પ્રેશર ન હોવું જોઈએ. બટ અન્ય પ્રાઇઝિસ ગ્લોબલી થોડાક વધ્યા છે તો એના કારણથી CPIના ડેટા પર થોડુંક વધાવા દઈએ એક્સપેક્ટેડ લાઇન્સ પર જો અગર આવી જાય છે તો ડોલર ઇન્ડેક્સને થોડુંક અહીંયા સપોર્ટ મળતો દેખાઈ શકે છે. સો થર્સડેના દિવસે આ ઇમ્પેક્ટ આવશે માર્કેટના અંદર. બટ ત્યાં સુધી મને લાગે છે રૂપિયાના અંદર બાઇંગ જે છે થોડુંક કન્ટિન્યુ રહેશે. જ્યારે બી 83-20-83-25 ના ઝોનમાં મળે છે ત્યારબાદ રૂપિયાને લોંગ કરી અને બાય ધ ટાઈમ ઇન ડોલર રૂપિયાનો જે ફ્યુચર્સના અંદર પેર જે અવેલેબલ છે એને શોર્ટ કરીને ચલાય. 83-30 નું મને નથી લાગતું સ્તર લેવલ જે છે એ થર્સડેના પહેલા તો બ્રિજ થવું જોઈએ લોઅર એન્ડ પર રૂપિયાના માટે. સો મારો મત એ છે કે એડવાન્ટેજ રૂપિયો જે છે અહીંયાથી તમને કન્ટિન્યુઅસ જોવા મળશે એટલીસ્ટ ટીલ થર્સડે. બટ થર્સડે પછી પાછું રિવ્યુ જરૂર કરવું પડશે બીકોઝ CPI ડેટાના આંકડા કેવા આવે છે એના પર ડિપેન્ડ કરશે. જી જરૂર. ઓકે, તો થર્સડે સુધી આપણને રૂપિયો એક મજબૂત થતો દેખાઈ શકે છે. ત્યારબાદ આપણે જે CPIના આંકડા આવે છે એના ઉપર ખાસ નજર રાખવાની રહેશે. એની ઇમ્પેક્ટ આપણને આવતી ડોલર ઇન્ડેક્સ ઉપર રૂપિયા ઉપર દેખાઈ શકે છે. તો વાત આપણે અહીંયા આગળથી રૂપિયાની કરી છે. હવે સોનાના કારોબારની ચર્ચા કરી લઈએ તો ગઈકાલના ઘટાડા બાદ આજે સોનામાં ફરી રિકવરી જોવા મળી, જ્યાં કોમેક્સ ઉપર કિંમતો 2032-33 આસપાસના સ્તર ઉપર પહોંચતી દેખાઈ રહી છે. સ્થાનિક બજારની વાત કરીએ તો 62,222 સુધી અહીં આગળથી કિંમતો પહોંચતી આપણને દેખાઈ રહી છે. એટલે 0.20% જેવી રિકવરી સોનાની અંદર આવી છે. ડોલર ઇન્ડેક્સમાં આવેલા ઘટાડાને કારણે સોનાની કિંમતોને સપોર્ટ મળ્યો, પણ ઉલ્લેખનીય છે કે નવેમ્બર મહિનામાં RBIની ગોલ્ડ હોલ્ડિંગ્સ 3.1 ટનથી ઘટીને 803.6 ટન ઉપર પહોંચતી દેખાઈ છે. જતીનજી, કઈ રીતે તમે સોનાને જોઈ રહ્યા છો? આપણે ગઈકાલે એક ઘટાડો આવતા જોયો અને આજે થોડી રિકવરી આવી રહી છે, તો આ નીચલા સ્તરો પર બાઇંગ આવી છે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો? આ સોના માટે કેવી સ્ટ્રેટેજી અપનાવવાની રહેશે? જો કાલે ગઈકાલના દિવસે ફર્સ્ટ હાફમાં એક સ્ટ્રોંગ સેલ ઓફ વિટનેસ થયું છે ગોલ્ડના માટે અને ત્યારબાદ ઇવનિંગ સેશનમાં એક બાઉન્સ બેક એક્સપેક્ટેડ હતું ને અમે ગઈકાલના દિવસે વ્યૂ પોઈન્ટ પણ એ જો આપેલો કે ઇવનિંગ સેશનમાં મને બાઉન્સ બેક લાગે છે ગોલ્ડ સિલ્વર બેના અંદર. બટ
આ શોર્ટ લિવિડ જ લાગી રહ્યું છે. બહુ વધારે મોટા ભાગે અહીંયા કઈ બાઇંગ જે છે એ ના દેખાય. હાયર સાઈડ પર તમને અહીંયાથી એસ્કલેશન ટુવર્ડ્સ 62,500, 62,600 જરૂર દેખાઈ શકે છે, અને કોમેક્સમાં પણ અહીંયાથી 2040, 2045 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે આજના દિવસે અને કાલના દિવસે, બે દિવસના અંદર. જ્યાં સુધી થર્સડેનું સીપીઆઈનો આંકડા બહાર નથી આવતા ત્યાં સુધી બહુ મોટા ભાગે અહીંયાથી પડશે નહીં હવે, અને બહુ વધારે અહીંયા વધતું દેખાશે પણ નહીં. ગોલ્ડના પ્રાઇસીસ એક રેન્જના અંદર રહેશે, જ્યાં 62,000 એક બેઝ સપોર્ટ તમને જોવા મળશે ફોર ધ નેક્સ્ટ ફ્યુ ડેઝ, અને 62,600 લઈને 700 એક રેઝિસ્ટન્સ ઝોન બનતો દેખાશે એમસીએક્સ પર. કોમેક્સ પર 2025 એક સ્ટ્રોંગ સપોર્ટિવ ઝોન રહેશે, અને 2045 આ એક રેઝિસ્ટન્સ બનેલું રહેશે. સો હમણાં ફિલહાલ એડવાન્ટેજ થોડુંક બાઇંગ માટે બનેલું છે. કરંટ માર્કેટ પ્રાઇસના આજુબાજુથી તમે બાઇંગ કરીને ચાલી શકો છો. 62,000 નીચે અથવા 61,900 જે થોડું વધારે રિસ્ક લેવા માંગતા હોય તો 61,900 એક સેફ સપોર્ટ, સેફ સ્ટોપ લોસ રહેશે મારા હિસાબથી. તો 61,900 ના સ્ટોપ લોસ સાથે બાઇંગ કરીને ચાલો. હાયર સાઈડ પર 62,500, 62,600 ના લેવલ્સ ના ટાર્ગેટ્સ માટે થઈને અહીંયાથી બાઇંગ રેકમેન્ડેશન રહેશે ગોલ્ડના અંદર. જી જન ઓકે, તો ગોલ્ડને તમે અહીં આગળથી બાય કરીને ચાલી શકો છો. તો 61,900નો સ્ટોપ લોસ રાખો અને 62,500, 62,600 સુધીના ટાર્ગેટ માટે તમે સોનામાં ખરીદી કરીને ચાલી શકો છો. તો આ સલાહ સોના ઉપર બની રહી છે. તો ચાંદી ઉપર કઈ રીતે સ્ટ્રેટજી રાખવાની છે એની પણ વાત કરી લઈએ. તો ચાંદીના કારોબારની વાત કરીએ તો ચાંદીમાં પણ એક રિકવરી આવતા વૈશ્વિક બજારમાં $23ની આસપાસ કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. સ્થાનિક બજારમાં હજી આપણે લાલ નિશાનની અંદર કારોબાર જોઈ રહ્યા છે. ફ્લેટ ટુ નેગેટિવ કારોબાર 72,400ની આસપાસ કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. જતીનજી, ચાંદી માટે આપની કઈ રીતની સલાહ રહેશે? જનરલ જો ચાંદીના પ્રાઇસીસ પણ ગોલ્ડને ફોલો કરવા જોઈએ. ગઈકાલના દિવસે ઇવનિંગ સેશનમાં સારી રીતે રિકવરી જોવા મળી છે. ઓલમોસ્ટ 700-800 પોઈન્ટની રિકવરી જોઈ છે આપણે. 71,800 થી લઈને 72,500-600 સુધીના પ્રાઇસીસ એસ્કેલેશન જોવા મળ્યા છે ચાંદીના પણ, ગોલ્ડને જ ફોલો કરતો. કોમેક્સ પર આપણે જોવા જઈએ તો હમણાં $23ના ઉપર જરૂર ટ્રેડ કરે છે, અને ગઈકાલના દિવસે આપણે જોયું હતું કે $22 અને 80 નો એક સ્ટ્રોંગ સપોર્ટ લીધો છે ચાંદીએ કોમેક્સમાં પણ. અને હાયર સાઈડ મને લાગે છે $23, $25, $23, $30 આ લેવલ્સ જે છે એક થી બે દિવસના અંદર આવવા જોઈએ. સો એમસીએક્સ પર મારું રેકમેન્ડેશન રહેશે ચાંદીના અંદર બાઇંગ કરીને ચાલવાનો. 72,000ના નીચે એક ઓવરઓલ સ્ટોપ લોસ પકડીને ચાલો, અને 73,000 સુધીના લક્ષ્ય રાખીને ટાર્ગેટ્સ રાખીને ત્યાં સુધી બાઇંગની ઇનિશિએશન જે છે કરી શકાય છે કરંટ માર્કેટ પ્રાઇસથી. એઝ ઇટ ઇઝ બેઝ મેટલ માર્કેટ પણ આજે થોડું સ્ટેબલ છે, અને સાથે સાથે ગોલ્ડનું પણ સપોર્ટ છે. ચાંદીના અંદર બાઇંગની રેકમેન્ડેશન રહેશે. ગોલ્ડ સિલ્વર બી બાય કરીને ચાલી શકાય છે. જી જી ઓકે, તો ચાંદીમાં પણ ખરીદી કરીને ચાલવાની સલાહ તમારે માટે બનતી દેખાઈ રહી છે. તો હાલના સ્તરોથી ખરીદારી કરી શકો છો. 73,000 સુધીના ટાર્ગેટ બનતા દેખાઈ શકે છે. 72,000ની નીચેનો સ્ટોપ લોસ રાખો તો આ સલાહ ચાંદી ઉપર બનતી દેખાઈ રહી છે. તો સોના ચાંદી બંનેની અંદર ખરીદારીની સલાહ. અને આ સાથે કોમોડિટી લાઈવમાં સમય થઈ રહ્યો છે એક વિરામનો. લઈશું વિરામ, પરંતુ વિરામ પર જતાં પહેલાં આપને ખાસ જણાવી દઉં કે તમારા સારા રિસ્પોન્સ અને ડિમાન્ડને કારણે ફરી એકવાર CNBC આવાસ 10 અને 11 ફેબ્રુઆરીએ લઈને આવી રહ્યું છે FNO ગુરુકુળ, જે પહેલાં કરતાં પણ વધુ ધમાકેદાર રહેશે, જેમાં ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સના સફળ ટ્રેડર્સ મેળવવા અને શીખવાની એક ખાસ તક તમને મળશે. માર્કેટના દિગ્ગજ ટ્રેડર્સ તમને ખૂબ જ સરળ ભાષામાં શીખવાડશે FNO ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટની સ્ટ્રેટેજી. સાથે અમારા બે દિવસના એક્સક્લુઝિવ વેબિનારમાં જાણો FNO થી જોડાયેલી બધી જરૂરી વાત. તો ફટાફટ રજીસ્ટર કરો, QR કોડ સ્કેન કરો અથવા વેબસાઇટ પર જાઓ. વિરામ બાદ કોમોડિટી લાઈવમાં આપનું સ્વાગત છે, અને આજે ચર્ચામાં આપણી સાથે જતીન ત્રિવેદી જોડાયેલા છે. તો હવે આપણે મેટલ્સના કારોબારની ચર્ચા કરી લઈએ. તો શરૂઆતી કારોબારમાં સ્થાનિક બજારમાં બેઝ મેટલ્સ તરફથી પોઝિટિવ સંકેતો મળ્યા હતા. LME પર ચાઇનામાં ઓછી ઇન્વેન્ટરીને કારણે કિંમતોને સપોર્ટ મળતા કોપરની અંદર રિકવરી જોવા મળી, અને આ સાથે જ ડોલર ઇન્ડેક્સમાં દબાણની અસર પણ મેટલ્સની ચાલ પર દેખાઈ રહી છે. તો જે રીતે આપણે જોઈ રહ્યા છે, એક 5 થી 1.5% મજબૂતી સાથે લીલા નિશાનની અંદર તમામ મેટલ્સ આપણને અત્યારે M6 ઉપર દેખાઈ રહી છે. જતીનજી, મેટલ્સને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? એક ડોલરની અંદર થોડી નરમાશ આવી છે, એનો સપોર્ટ છે કે આપ અન્ય કોઈ કારણો જોઈ રહ્યા છો, અને કઈ રીતે મેટલ્સમાં કારોબાર કરવાની આપની સલાહ રહેશે? જરા જો બેઝ મેટલનો માર્કેટ વોલેટાઇલ રહ્યું છે, અને ઇનફેક્ટ થોડું પ્રોફિટ બુકિંગનું રહ્યું છે ઇન ધ લાસ્ટ 1-1.5 મંથથી આપણે જોઈ લઈએ તો બહુ ખાસા આમતા એના અંદર ગેઇન્સ પણ નથી અને બહુ વધારે ડ્રોડાઉન પણ નથી. 750 ના હાઈઝ અને
700 ના લોઝ આના વચ્ચે જ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે કોપરના પ્રાઇસીસ જે છે. અને ઇમિડિયેટ ટ્રેન્ડ પર આપણે જોવા જઈએ તો ઇન ધ મંથ ઓફ નવેમ્બર અને ડિસેમ્બરમાં સારા આમતા ગેઇન્સ આપણને જોવા મળે ફ્રોમ ધ લેવલ્સ ઓફ 700 ટુ 740 અને 740 થી લઈને પાછું 720. સો રેન્જ બાઉન્ડ માર્કેટ છે, બટ ઇમિડિયેટ બેસિસ પર જોવા જઈએ તો સીપીઆઈ ના ડેટા જ્યાં સુધી થર્સડે ના દિવસે આવતા નથી ફોર ધ નેક્સ્ટ ફ્યુ ડેઝ ઇવેન્ટ બેઝ ટ્રેડ રહેશે. બિફોર ધ સીપીઆઈ ડેટા ફ્લેશિસ એના પહેલા તમારે એક્ઝિટ કરી લેવાનું છે પોઝિશન તમારી. સો થર્સડે ઇવનિંગના પહેલા તમારે પોઝિશન સ્ક્વેર અપ કરી લેવાની છે. અને ફોર ધ નેક્સ્ટ ટુ ડેઝ મને લાગે છે અહીંયાથી વ્યૂ પોઈન્ટ થોડો પોઝિટિવનો બની ગયો છે, બીકોઝ ગઈકાલના દિવસે જે સાંજના ટાઈમ પર ઇવનિંગ સેશનમાં જે રિકવરી આવી છે બધા જ કમોડિટીઝના અંદર, મને લાગે છે અહીંયાથી હજી થોડું આગળ વધી શકે છે ટુવર્ડ્સ 730-735. બટ બ્રોડલી હું બહુ વધારે બુલિશ નથી હમણાં એઝ ઓફ નાવ. મોરઓરલેસ પાછું ત્યાંથી પ્રોફિટ બુકિંગ જે છે તમને જોવા મળી શકે છે, બિકોઝ સીપીઆઈના ડેટાના પાછળ જો હાયર અગર સીપીઆઈ ડેટા આવી જાય છે તો ડોલર ઇન્ડેક્સ તમને પાછું વધતો દેખાશે અને બધા જ કમોડિટીઝ પર થોડું પ્રેશર પાછું બનતું જોવા મળી શકે છે. સો એક થી બે દિવસના વ્યૂ પોઈન્ટ લઈને જે ચાલે છે એમના માટે આ કોલ રહેશે. 720 ના આજુબાજુ કોપરને બાય કરે 715 ના સ્ટોપલોસ સાથે અને 727 થી લઈને 730 ના વચ્ચે ટાર્ગેટ રાખીને ચાલવાનું છે. બહુ વધારે મોટા ભાગે ટાર્ગેટ પકડી ના ચાલો, એક શોર્ટ ટર્મ ટ્રેડ રહેશે એક થી બે દિવસ. ઓકે, તો એકથી બે દિવસ માટે તમે કોપરને ખરીદી કરીને ચાલી શકો છો. 720ની આસપાસ બાય કરો, 715નો સ્ટોપ લોસ, 720 સુધીના ટાર્ગેટ તમને 730 સુધીના ટાર્ગેટ તમને જોવા મળી શકે છે. તો આ સલાહ કોપર ઉપર બની રહી છે. હવે આપણે ક્રૂડની વાત કરી લઈએ તો ક્રૂડમાં ફરી સપ્લાય વધતા કિંમતોની ઉપર દબાણ બન્યું છે, જ્યાં બ્રેન્ટના ભાવ $76 પાસે આવ્યા. તો નાઇમેક્સ ક્રૂડમાં $70 આસપાસ કામકાજ જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ડિસેમ્બરમાં ઓપેકે આઉટપુટ 70,000 બીપીડીથી વધાર્યું, તો અંગોલા, ઇરાક અને નાઇજેરિયા તરફથી પણ ક્રૂડ ઓઇલનું આઉટપુટ વધ્યું છે. પણ સામે માંગ નબળી રહેવાને કારણે કિંમતો ઘટતી દેખાઈ રહી છે. તો આપણે જે રીતે જોઈ રહ્યા છીએ જતીનજી, ખાસી એવી વોલેટિલિટી આપણને સતત ક્રૂડની અંદર દેખાઈ રહી છે. હવે ફરી બ્રેન્ટ આપણને $76 આસપાસ પહોંચતું દેખાઈ રહ્યું છે. અને આપણે જે રીતે અહીંયા આગળથી વાત કરી કે આઉટપુટ જે છે એ ઘણા દેશો તરફથી ક્રૂડનું વધતું દેખાઈ રહ્યું છે, તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ જે ડિમાન્ડ અને સપ્લાયની ઉપર આપણો ફોકસ જે છે એ બદલાતો રહ્યો છે, ક્યાં ફોકસ કરવો જોઈએ, કઈ રીતે ક્રૂડને માં આપણે સ્ટ્રેટેજી રાખવાની રહેશે? જરા બ્રોડલી સ્પીકિંગ ટ્રેન્ડ નેગેટિવ જ છે હમણાં એઝ ઓફ નાઉ. ઇન ધ લાસ્ટ 6 મંથ્સ આપણે જોઈ લઈએ તો એક સ્ટ્રોંગ નેગેટિવ રિએક્શન થી ક્રૂડના અંદર, ઇનફેક્ટ લાસ્ટ 3 ટુ 4 મંથ્સમાં અગર આપણે વાત કરીએ તો એક સારું અમતુ સેલિંગ જે છે આપણને જોવા મળ્યું છે. ઓક્ટોબર મંથમાં જે હાઈઝ હતા અરાઉન્ડ 7,700-7,500 ના પાસે 2023 ઓક્ટોબર પાસે, અને ત્યારબાદ એના અંદર આપણે એક સ્ટ્રોંગ સેલ ઓફ કન્ટિન્યુઅસલી જોયું છે. અને હજી પણ ટ્રેન્ડ જે છે એ વીકલી બેઝિસ પર જોવા જઈએ તો સ્ટ્રક્ચર નેગેટિવ બનેલો જ છે. જો નાઇમેક્સ અહીંયાથી 70 ના નીચે ક્લોઝિંગ આપવાનું ચાલુ કરી દે છે તો મને લાગે છે નેક્સ્ટ સપોર્ટિવ ઝોન 66 સુધી કોઈ છે નહીં. સો પ્રાઇઝિસના અંદર એક સેલ ઓફ જે છે કન્ટિન્યુ રહી શકે છે. અને એમસીએક્સ પર જોવા જઈએ તો 5800 એક બેઝ સપોર્ટ બનેલો છે. 5800 ના નીચે ક્લોઝિંગ આવવાનું ચાલુ થઈ જાય છે તો નેક્સ્ટ ટાર્ગેટ જે છે એ કહેને કે 5500 ની 5400 નો બની જાય છે. સો આઈ થિંક સેલિંગ જે છે અહીંયાથી ટ્રેડ જે છે બનતો દેખાઈ રહ્યો છે. જ્યારે બી તમને પ્રાઇસીસના અંદર ઉછાળો મળે છે ત્યારે સેલ કરીને ચાલો. ઓવરઓલ સ્ટોપલોસ જે છે એ મારો 6100 નો રહેશે અને હાયર સાઈડ પર 5900 થી લઈને 5950 ના વચ્ચે સેલ કરો. ઇન્ટરડે કોલ નથી, આ એક શોર્ટ ટર્મ વ્યૂ પોઈન્ટ છે, તો એના હિસાબથી ટ્રેડ કરીને ચાલવાનું છે. એગ્રેસિવલી ટ્રેડ ના કરતા, બીકોઝ કાઉન્ટર થોડો વોલેટિલિટીનો પણ બનેલો છે. 6100 ના ઉપર એક ઓવરઓલ સ્ટોપ લોસ રાખો શોર્ટ ટર્મ ટ્રેડના હિસાબે, અને લોઅર એન્ડ પર 5700 5750 ના ટાર્ગેટ્સ માટે થઈને સેલ ઓન રાઇઝિંગ સ્ટ્રેટેજી અહીંથી મેન્ટેન રાખો. જી જનરલ. ઓકે, તો અહીંયા આગળથી ક્રૂડને માટે જે છે સેલ ઓન રાઇઝિંગ સ્ટ્રેટેજી તમારે મેન્ટેન રાખવાની રહેશે. તો આ સલાહ અહીંયાથી બનતી દેખાઈ રહી છે. તો 6100નો સ્ટોપ લોસ રાખો અને 5700 સુધીના એક ટાર્ગેટ તમને બનતા દેખાઈ શકે છે. તો ક્રૂડમાં વેચીને ચાલવાની સલાહ અહીંયા આગળથી બની રહી છે. નેચરલ ગેસની વાત કરી લઈએ તો સ્થાનિક બજારમાં નેચરલ ગેસમાં મજબૂતી સાથેનો કારોબાર દેખાઈ રહ્યો છે. લગભગ 3-1% જેટલી મજબૂતી આવતી દેખાઈ રહી છે. 244ના સ્તરની આસપાસ કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. જતીનજી, મજબૂતી સાથે આપણને નેચરલ ગેસ કારોબાર કરતો દેખાઈ રહ્યો છે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો? 244ના સ્તર છે, તો હવે આ લેવલથી નેચરલ ગેસમાં કઈ રીતની સલાહ રહેશે? જન આઈ થિંક મોરઓરલેસ આપણો વ્યૂ પોઈન્ટ નેચરલ ગેસમાં સિન્સ લાસ્ટ ફ્યુ વીક્સ પોઝિટિવનો જ વ્યૂ પોઈન્ટ આપણે આપેલો છે દર્શકોને, અને હજી પણ વ્યૂ પોઈન્ટ જે છે અહીંયાથી થોડો પોઝિટિવિટીનો બનેલો દેખાઈ રહ્યો છે.
હાયર સાઈડ પર મને લાગે છે 260-265 સુધીના લેવલ્સ પણ આવી શકે છે, બટ અહીંયા એક સ્ટ્રોંગ ઇમ્પોર્ટન્ટ હર્ડલ 250 ને પાસે બનતું દેખાઈ રહ્યું છે. કેમ કે કોમિક્સ પર આપણે જોવા જઈએ તો ત્યાં પણ $3 ના પાસે એક રેઝિસ્ટન્સ બનેલો છે. સો ક્લોઝિંગ બેસિસ પર $3 ના ઉપર ટ્રેડ કરવાનું ચાલુ કરી દે અને અહીંયા આપણે એમસીએક્સ પર 2500 ના ઉપર ક્લોઝિંગ આપવાનું ચાલુ કરે નેચરલ ગેસ પ્રાઇસીસ, ત્યારબાદ એના અંદર એક નવી લેગ ઓફ રેલી જે છે તમને જોવા મળશે. હાલ ફિલહાલ જે કોઈના પાસે લોંગ પોઝિશન હોય તો હોલ્ડ કરો, હાયર સાઈડ પર 248-249 ના આજુબાજુ પ્રોફિટ બુક કરી લેજો અને ત્યારબાદ થોડું વેટ કરજો. 2500 ના ઉપર પાછું પ્રાઇસીસ ટ્રેન્ડ બતાવવાનું શરૂ કરે ચાલુ કરે તો પછી એના અંદર બાઇંગ કરજો, અથવા ડીપ મળશે ત્યારે બાય કરશો. બટ 247-248 એના અંદર એક પ્રોફિટ બુકિંગ ઝોન રહેશે મારા હિસાબથી. સો ત્યાં આગળ તમારે નેચરલ ગેસમાં બુકિંગ કરીને પોઝિશન એક્ઝિટ કરી લેવી જોઈએ. લોંગ પોઝિશન ફ્રેશ લોંગ પોઝિશન માટે આઈધર 250 ના ઉપર ટ્રેડ કરવાનું ચાલુ કરે તો અને અથવા ડીપનું વેટ કરો, એ મારી સલાહ રહેશે. ઓકે, તો નવી પોઝિશન બનાવવા માટે ડીપની વેઇટ કરો, હોય તો હોલ્ડ કરો ટાર્ગેટ 248ના, તો નેચરલ ગેસ ઉપર આ સલાહ બની રહી છે. અને ત્યારે જો જતીનજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને તમામ નોન એગ્રી કોમ્યુનિટીઝ અંગે અમારી સાથે ચર્ચા કરી, આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આપણે કોમ્યુનિટી લાઈવમાં આગળ વધીશું, એગ્રી કોમ્યુનિટીના કારોબાર પર નજર કરી લઈએ. તો ગુઆર પેકમાં ફરી નીચલા સ્તરેથી રિકવરી આવતી જોવા મળી, તો